જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું પંચામૃત. કોઈ પણ પૂજા પાઠ હોય ઘરમાં તો પંચામૃત તો પ્રસાદમાં હોય જ છે. પંચામૃતમાં આપણે 5 વસ્તુ નાખીએ છીએ. તો હવે બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં આપણે લઈશું દૂધ. હવે એડ કરશું દહીં, અને દહીં એકદમ તાજું લેવાનું છે. દહીં લીધું છે 3 ટેબલ સ્પૂન. હવે લઈશું સાકર. સાકર લેવાની છે 2 ચમચી, અને તમે દળેલી સાકર લો અથવા તો રેગ્યુલર સાકર લો તો પણ ચાલે. હવે લઈએ છીએ મધ. 2 ટેબલ સ્પૂન મધ લેવાનું છે. મધ આપણે નાખ્યું છે એટલે સાકર આપણે ઓછી લઈએ છીએ, 2 ટીસ્પૂન. હવે લઈશું ઘી. ઘી 1 ચમચી અથવા તો 1/2 ચમચી લેવાની છે. તમને 1 કે 1/2 ગમે તે લઈ શકો છો. અને બને ત્યાં સુધી આપણે પ્રસાદમાં ગાય માતાનું ઘી વાપરીએ છીએ, પણ તમારી પાસે ઘરમાં જે ઘી હોય એ તમે વાપરી શકો છો. બધું બરાબર મિક્સ કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, તમે ઘીને થોડું વોર્મ કરીને મેલ્ટેડ ઘી પણ નાખી શકો છો, અને મેલ્ટેડ ઘી નાખશો તો જલ્દી મિક્સ થઈ જશે. તો અહીંયા એકદમ બરાબર આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મિક્સ થઈ ગયું છે. આપણું પંચામૃત તૈયાર છે. હવે હું એને પ્રસાદ માટે એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરીશ. અને કોઈ પણ પ્રસાદ તુલસી માના પાન વગર કમ્પ્લીટ નથી હોતું. સો હવે આપણે લઈશું તુલસીનું પાન. સો અહીંયા આપણું પંચામૃત તૈયાર છે. સો ફ્રેન્ડ્સ, તમે પણ આ માપથી પંચામૃત બનાવી જુઓ, અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.